નમસ્કાર મિત્રો, આજના આપણા ત્રીજા એપિસોડની અંદર આપણે જોશું કે બિઝનેસ તમારે જો ડેવલપમેન્ટ કરવો હોય તો સૌથી પહેલી વસ્તુ તમારે 3 વસ્તુ નક્કી કરવી પડશે, અને એ 3 છે વિઝન, મિશન અને વેલ્યુ. રાઈટ? આ 3 વસ્તુ તમારી અંદર જો બેઝિક હોવી જોઈએ તમારા બિઝનેસની અંદર. તમે કોઈ પણ કંપનીની વેબસાઇટ જોશો ને તો આ 3 વસ્તુ તમને એમાં જોવા મળશે. એ કંપનીનું વિઝન શું છે, એ કઈ રીતે કામ કરશે અને એ કામ કેવી રીતે કરશે. આ 3 વસ્તુ તમારી અંદર હોવી જોઈએ, જેથી કરી અને તમને તમારા બિઝનેસની ગાઈડલાઈન આ 3 વસ્તુના આધારે મળતી રહી છે. રાઈટ? તો એમાં આને કહેવાય છે VMV, રાઈટ? વિઝન, મિશન અને વેલ્યુ. વિઝન એટલે એ છે ને તમારું એક મોટિવેટર છે કે તમારે ક્યાં જવું છે, કેવી રીતે જવું છે, લોંગ ટર્મ તમારો ગોલ શું છે એ તમને ક્લિયર કરે છે. બીજું છે મિશન. રાઈટ? મિશન એટલે તમે તમારા બિઝનેસને કઈ રીતે લઈ જવો છે આગળ, એના માટે તમે શું કરશો, બરાબર? અને ત્રીજું છે વેલ્યુઝ. તો વેલ્યુઝ એટલે એવી વસ્તુ છે કે તમારા બિઝનેસને ડેવલપ કરવા માટે, તમારા ડિસિઝન લેવા માટે તમારી અંદર વેલ્યુ હોવી જોઈએ કે જેને હિસાબે બીજા લોકો રહ્યા એ એમની વેલ્યુ કરે. તો કઈ રીતે છે એ આપણે જોઈએ. તો સૌથી પહેલું વિઝન. તો વિઝનની અંદર એન્ડ પોઈન્ટ કે તમારે તમારા બિઝનેસને ક્યાં સુધી લઈ જવો છે, વિચારો સૌથી પહેલી વસ્તુ. બીજી વસ્તુ કે તમે જે વિઝન નક્કી કર્યું છે એ તમને મોટિવેટ કરે છે, એ એસ્પાયર કરે છે તમને, એ જુઓ. બીજી વસ્તુ એન ઇમ્પોસિબલ ગોલ. ઇમ્પોસિબલ ગોલ એટલે કે દાખલા તરીકે તમે ઘણી વખત નક્કી કરો કે મારે તો ખાલી છે ને અમારા સિટી પૂરતું જ કામ કરવું છે, તો એ ગોલ તમારો નામ એવો થઈ ગયો. પણ તમે જ્યારે એમ કહેશો કે અમારે સ્ટેટ લેવલનો કરવું છો, તો એ હજી ના. મારા આખી દુનિયાને છે ને મારો જે પ્રોડક્શન પહોંચાડવી છે, તો તરત બીજા 5 જણા કહેશે હવે યાર તો અહીંયા તારા એરિયામાં નથી કરતી તો ત્યાં બધા દુનિયામાં ક્યાં પહોંચાડીશ. તો આ જે છે ને એ ઇમ્પોસિબલ. રાઈટ? તો એવો તમારો ગોલ એટલે લાસ્ટ તમે ક્યાં સુધી જોવા માંગો છો, બરાબર? એવું તમે નથી કરી શકો. રાઈટ? તમે આપણે એક આનું ઉદાહરણ જોઈએ સાઉથ વેસ્ટ એરલાઇન્સની. તેનું વિઝન શું છે? ટુ બીકમ ધ વર્લ્ડ મોસ્ટ નોન. એ લોકો અમને પ્રેમ કરે ને એવી અમારી એરલાઇન્સ બનાવી છે, બરાબર? એન્ડ મોસ્ટ નોન, વધારે અમારી ઉડાનો થતી હોય. રાઈટ? એન્ડ ધ મોસ્ટ પ્રોફિટેબલ, અને વધારે પ્રોફિટ કરતી હોય ને એવી અમારી એરલાઇન્સ. રાઈટ? તો આ એનું વિઝન છે. હવે ત્યાં કેવી રીતે પહોંચવું? વિઝન છે એમાં પહોંચવું કેવી રીતના? તો એના માટે જરૂરી છે તમારું મિશન. રાઈટ? મિશન એટલે તમારે કઈ રીતે, તો પહેલી વસ્તુ તો સ્ટાર્ટિંગ પોઈન્ટ, તમે ક્યાંથી શરૂઆત કરશો, એમાં કઈ વસ્તુ હશે તમારી, બરાબર? તમારી જે કંપની છે એ શું કરશે, બરાબર? એ જરૂરી વસ્તુ. બીજું, તમારી પ્રોડક્ટ અને સર્વિસ એ કેવી રીતે પહોંચાડશો તમે માર્કેટમાં, બરાબર? એ જરૂરી વસ્તુ. તો આટલી વસ્તુ તમે નક્કી કરો તો કઈ રીતે તમે કરશો આખું. રાઈટ? એટલે ઓપરેશન આખું તમારું જે જોયું ને ઓપરેટિંગ, એ કઈ રીતે આખું થશે, એમાં કઈ વસ્તુ હશે. તો આમનું આપણે મિશન જોઈએ. તો મિશન જોઈએ તો ખ્યાલ આવશે સાઉથ વેસ્ટનું, એ કનેક્ટ પીપલ રેટ ટુ વોટ્સ ઇમ્પોર્ટન્ટ ઇન ધેર લાઈફ. રાઈટ? અમે લોકોની સાથે જોડાશું કે એની જિંદગીમાં કઈ વસ્તુ મહત્વની છે, બરાબર? એટલે કોની સાથે અમે જોડાશું? લોકો સાથે. કેવી રીતે? તો થ્રુ ફ્રેન્ડલી, મિત્રતા તરીકે, એક મિત્ર તરીકે. બીજું રિલાયેબલ, એક વિશ્વાસપાત્ર વ્યક્તિ તરીકે. એન્ડ લો કોસ્ટ એર ટ્રાવેલ્સ, અને અમે એને ઓછામાં ઓછા ખર્ચે એર સર્વિસ આપશો, ટ્રાવેલિંગ સર્વિસ આપશો. તો આ રીતે અમે એની સાથે અમારી જે પ્રોડક્ટ છે, અમારી સર્વિસીસ છે, એ વસ્તુ એને આપશું, બરાબર? તો આ મારું મિશન છે, અમે આ રીતે એની સાથે જોડાશું. રાઈટ? બીજું હવે છે વેલ્યુઝ. તો વેલ્યુ ધ ક્લિયર ક્વિક એક્શન સ્ટેટમેન્ટ. એટલે વેલ્યુ એટલે તમે જે વેલ્યુ નક્કી કરી છે ને એની ઉપર તમે જ્યારે કહેવાય ને નિર્ણય લેવો હોય ને તો એક્ટિવલી યુઝ ફોર ડિસિઝન મેકિંગ. તમે જલ્દી નિર્ણય લઈ શકો. રાઈટ? કોઈ પણ જાતની હિચકિચાટ વગર, બરાબર? એ જોઈએ. બીજું, એપ્લાય ટુ ઓલ સ્ટેક હોલ્ડર. આ દરેક લોકો માટે નિર્ણય લેવાનો છે. ત્યાંથી કે તમારા જે કસ્ટમર છે એના માટે છે, માલિક છે એના માટે છે, તમારા વર્કર્સ છે એના માટે. એ આ વેલ્યુઝના આધાર ઉપર નિર્ણયો તમારા લેવાશે. તો આમનું આપણે જોઈએ, બરાબર? અને વેલ્યુ શું છે કે વોરિયર સ્પિરિટ. તમે કોઈ પણ વસ્તુ ઇમ્પ્લિમેન્ટ કરવા માંગો છો તો એની અંદર વોરિયર સ્પિરિટ, સર્વન્ટ્સ હાર્ટ, રાઈટ? પછી ફન લવિંગ એટીટ્યુડ, પછી વર્ક ધ સાઉથ વેસ્ટ વે. તો તમે આ વસ્તુ અંદર આવે છે, બરાબર? દાખલા તરીકે તમે કંઈક વસ્તુ ઇમ્પ્લિમેન્ટ કરો છો તમારી કંપનીમાં,
તો એની અંદર જેને કહેવાય ને વોરિયર સ્પિરિટ. તો દાદા કે તમે એમ કહો ભાઈ મારે નવા એમ્પ્લોયી અંદર લેવા છે, તો એ એમ્પ્લોયીમાં આ વસ્તુ છે કે ભાઈ હું આમ કરું તરત એમ કે ઓકે સર થઈ જશે, બરોબર છે. અમે એમ કે આનું સર્વિસ તમારે આપવાની છે, ઓકે સર કેમ છે, એની સાથે જે જ્યાં ને એ હમ્બલી એની સાથે વાતચીત કરી શકે એવા જે છે લોકો, તો એવા લોકો તમારે લેવાના છે. એને માટે પણ તમારા જે વેલ્યુ છે એ નક્કી કરવી પડશે. તો આ રીતે તમે તમારી વેલ્યુ નક્કી કરીને તમે ડિસિઝન લઈ શકશો આમાંથી. અને એટલા માટે જ કહેવાય કે યુ આર હાયર ફોર યોર સ્કિલ એન્ડ યુ આર ફાયર ફોર યોર બિહેવિયર, રાઈટ. એટલે તમને જ્યારે કંપનીની અંદર લેવામાં આવે છે ત્યારે તમારી સ્કિલના હિસાબે લેવામાં આવે છે. પણ જ્યારે કંપનીમાં કાઢે છે ને ત્યારે તમને એમ કે આ તમારું વર્તન સારું નથી. અને આ જે વર્તન છે ને એ તમારું એટીટ્યૂડ છે, તમારી વેલ્યુઝ છે કે જે આ કંપની સાથે સેટ થતી નથી, રાઈટ. તો આ છે વેલ્યુ. તો મહત્વની વસ્તુ આ ત્રણે ત્રણ વસ્તુ તમે જોઈ શકો છો કે એનું વિઝન શું છે, એનું મિશન શું છે અને એની વેલ્યુ શું છે. અને એના આધાર પર આખી કંપની છે એ કામ કરે છે, નિર્ણય લે છે, અને આખી કંપનીનું જે ઓપરેટિંગ સિસ્ટમ છે ને એ આ ત્રણ વસ્તુ પર ચાલે છે અને સારી રીતે બિઝનેસ કરે છે, બરાબર. આ તમે જોશો કે યુટ્યુબ, તો યુટ્યુબને પણ તમે જો કે ટુ પ્રોવાઈડ ફાસ્ટ એન્ડ ઇઝી વિડીયો એક્સેસ એન્ડ ધ એબિલિટી ટુ શેર વિડીયો સ્પીકરલી. તો આ વસ્તુ તો તમે જોશો ને આ દરેકની જે વેલ્યુઝ છે એ વેલ્યુઝ ઉપર, એટલે મીન્સ કે આમના વિઝન, મિશન અને વેલ્યુઝ આની સાથે જોડાયેલા છે. તો આ રીતે આ કંપની કામ કરે છે. તમે જે આ કંપની સાથે કામ કરો છો અહીંયા લખ્યું છે એ જ રીતનું એ કંપની પ્રોવાઈડ કરે છે. તો તમારી કંપનીમાં તમે આ ત્રણ વસ્તુ લખો, વિઝન, મિશન અને વેલ્યુઝ, એ પ્રમાણે તમારી કંપનીએ કામ કરવું પડશે. તમારા વર્કર્સ છે એ પણ એ બેઝ ઉપર લેવા પડશે. તમારા સ્ટેક હોલ્ડરમાં તમે બીજી રીતે તમે પોતે, તો તમારે પણ એ રીતે વર્તવું પડશે. તો ઓટોમેટિક તમારો બિઝનેસ છે ને વ્યવસ્થિત સિંક્રોનાઇઝ છે અને સારામાં સારી પ્રગતિ કરશે. એટલે તમારા બિઝનેસમાં ત્રણ વસ્તુ છે કે નહીં ચેક કરો, એ બહુ જરૂરી વસ્તુ છે. અને ન હોય તો કોઈ પણ નિષ્ણાંતની સલાહ લઈ અને આ ત્રણ વસ્તુ તમે તમારા બિઝનેસમાં ઉમેરો, બરાબર. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.